ચપ્પુ વડે ટુકડા કરતા એકદમ સહેલાઈથી ટુકડા થઈ જાય અને પ્રેસ કરતા એકદમ સોફ્ટ છતાં પણ કલરમાં એવા સફેદ રહેલા આ શક્કરિયા બાફેલા નથી પરંતુ શેકેલા છે અને તે પણ ચૂલા વગર કે ઓવન વગર. શક્કરિયાને બાફવા તો સહેલા પણ શક્કરિયાને શેકી અને ખાઈએ ને એટલે બહુ જ મીઠા લાગે. પરંતુ તેના માટે ચૂલા ક્યાં રહ્યા? તો મેં એક નવી સહેલી રીતે શક્કરિયા માત્ર 10 જ મિનિટમાં એ રીતે શેક્યા તે રીત બતાવું અને સાથે શેકેલા શક્કરિયાની એકદમ ઝટપટ બનતી સ્ટ્રીટ ચાટ પણ બતાવીશ. તો આ સહેલી રીતથી ઘરે કિલો 2 કિલો કે વધારે શક્કરિયા શેકજો, ઇઝીલી શેકી શકશો. આ સહેલી રીત માટે અહીં મેં આવા લાંબા સહેજ મીડિયમ થિકનેસના 500 ગ્રામ શક્કરિયા લીધા છે. પરંતુ આની જગ્યાએ વધારે થિકનેસ વાળા કે પતલા શક્કરિયા મળે ને તો તે પણ ચાલે. જમીનમાં શક્કરિયા ઉગે છે એટલે તેની ઉપર માટી હોય છે. આમ તો મારે ચોખ્ખા શક્કરિયા આવ્યા છે, છતાં પણ પાણીમાં ઉમેરી ઘસી અને સાફ કરી લેશું. શક્કરિયા એકદમ સરસ ચોખ્ખા થઈ જાય ને એટલે તેને કોરા થવા દેવા માટે કિચન નેપકિન પર ફેલાવી અને રાખી દેવાના. આ રીતે બધા શક્કરિયા પાણીમાં સાફ કરી સહેજ કોરા થવા દઈએ. એ દરમિયાન ગેસની મીડિયમ ફ્લેમ પર એલ્યુમિનિયમની કઢાઈ રાખશું. જો તમારી પાસે લોખંડની કઢાઈ હોય ને તો તે વાપરી શકાય, પરંતુ સ્ટીલ કે નોનસ્ટિકની કઢાઈ નહીં લેવાની. ગરમ થતી આ કઢાઈમાં 250 થી 300 ગ્રામ જેટલું સાદું મીઠું ઉમેરી દેવાનું છે. ઉમેરેલા મીઠાને કઢાઈમાં આ રીતે ફેલાવી દઈશું અને ઢાંકણ ઢાંકી મીઠું એકદમ ગરમ થવા દેવાનું. બીજી સાઈડ શક્કરિયા પણ સહેજ કોરા થઈ ગયા છે. તો આ શક્કરિયામાંથી એક શક્કરિયાને હાથમાં લઈ બંને સાઈડની કિનારી કાઢી અને ત્યાર પછી ચપ્પુ વડે આ રીતે અંદર સુધી કટ લગાવી દેવાના છે. કટ લગાવવાથી શક્કરિયા શેકાવામાં ઓછો સમય લાગશે અને અંદર સુધી શેકાઈ જશે. અહીં શક્કરિયા બહુ પતલા પણ નહીં અને થીક પણ નહીં તેવા છે, પરંતુ આનાથી થીક શક્કરિયા પણ શેકાતા 10 મિનિટથી વધારે સમય તો નહીં જ થાય. પતલા શક્કરિયા લાંબા છે. જો શક્કરિયા સાઈઝમાં થોડા લાંબા હોય ને તો આ રીતે 2 ટુકડા કરી લેવાના. અહીં બધા શક્કરિયાની અંદર કટ પાડી લીધા છે. આ શક્કરિયાને આપણે શેકવાના છે, પરંતુ ડાયરેક્ટ મીઠામાં શેકીએ ને તો ઉપરથી ખારા થઈ જાય. તો તેના માટે અહીં મેં એલ્યુમિનિયમ ફોઇલ લીધો છે. એલ્યુમિનિયમ ફોઇલના મીડિયમથી નાના સાઈઝના આવા ટુકડા કરી લેવાના. ટૂંકમાં શક્કરિયું જે સાઈઝનું હોય ને અને એમાં જોઈએ ને એ પ્રમાણે ટુકડા કરવાના. હવે એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો લઈ અને એક શક્કરિયાને લઈ એલ્યુમિનિયમ ફોઇલમાં મૂકી આ રીતે બધી બાજુથી શક્કરિયાને એલ્યુમિનિયમ ફોઇલ વડે કવર કરી લઈશું. જરા પણ ઢીલું ના રાખતા શક્કરિયાની આસપાસ ચીપકી જાય ને એ રીતે એલ્યુમિનિયમ ફોઇલ કવર કરી લેવાનું. અહીં આખું શક્કરિયું કવર થઈ ગયું છે, તો તેને ડીશમાં સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે દરેક શક્કરિયાના નાના ટુકડા, મોટા ટુકડા કે આખા શક્કરિયાને એલ્યુમિનિયમ ફોઇલ લેતા જઈ અને કવર કરી લેવાના. અહીં તો મેં 500 ગ્રામ શક્કરિયા જ આજે લીધા છે, પરંતુ આ પ્રમાણે તમે કિલો 2 કિલો ગમે એટલા શક્કરિયા શેકી શકો છો. બધા શક્કરિયા એલ્યુમિનિયમ ફોઇલ વડે કવર કરી લીધા પછી બીજી સાઈડ અહીં કઢાઈનું ઢાંકણ ખોલતા અંદર મીઠું છે ને એ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હાથથી અડકી શકાય તેવું તો બિલકુલ નથી. ગરમ મીઠામાંથી ધુમાડો પણ નીકળી રહ્યો છે, જે કદાચ તમને નહીં દેખાય. બસ ગરમ થયેલા આ મીઠાને તવેથા વડે ફેલાવી દીધા પછી તેની ઉપર એલ્યુમિનિયમ ફોઇલમાં કવર કરેલા શક્કરિયા છે ને તે એક પછી એક બધા ગરમ મીઠા ઉપર ગોઠવી દેવાના. અહીં મેં આજે મીઠું લીધું છે, પરંતુ તેની બદલે ઝીણી રેતી કે દરિયાની રેતી હોય ને તો તે પણ ઉપયોગમાં લઈ શકાય. વળી શક્કરિયા તો એલ્યુમિનિયમ ફોઇલ વડે કવર છે, માટે રેતી લેશો ને તો ક્યાંય પણ તે ડાયરેક્ટ રેતીના ટચમાં નહીં આવે. બધા શક્કરિયા મીઠા ઉપર ગોઠવાઈ ગયા પછી થોડું થોડું ગરમ મીઠું તવેથા વડે શક્કરિયાની ઉપર ફેલાવી દઈશું અને આ રીતે ના ફેલાવો ને તો પણ ચાલશે. ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખતા કઢાઈનું ઢાંકણ ઢાંકી દેવાનું અને માત્ર 10 મિનિટ શક્કરિયાને આ રીતે શેકાવા દઈશું. એક્ઝેક્ટ 10 મિનિટ પછી ઢાંકણ ખોલતા શક્કરિયા શેકાવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે, પરંતુ શક્કરિયા ખરેખર પરફેક્ટ શેકાયા છે કે નહીં તે જોવા માટે કઢાઈનું ઢાંકણ ખોલી ચપ્પુ વડે ચેક કરતા એલ્યુમિનિયમ ફોઇલમાં રહેલા શક્કરિયાની અંદર ચપ્પુ ઇઝીલી જતું રહે છે, એટલે કે આ શક્કરિયા એકદમ સરસ શેકાઈ ગયા છે. દરેક શક્કરિયાને ચપ્પુ વડે ચેક કરતા મીડિયમ સાઈઝના શક્કરિયા છે ને એટલે 10 મિનિટમાં શેકાઈ ગયા, પરંતુ આનાથી વધારે થિકનેસના શક્કરિયા હોય ને તો વધારે 2 થી 3 મિનિટ શેકાવામાં સમય લાગી શકે છે. અહીં પરફેક્ટ શેકાયેલા આ શક્કરિયાને હવે ચીપિયા વડે એક પછી એક મીઠામાંથી બહાર કાઢી લેવાના. સહેજ એવું શક્કરિયાને ચલાવતા જઈ એલ્યુમિનિયમ ફોઇલ પર ચીપકેલું મીઠું છે ને તે પણ ખરી અલગ થઈ જશે અને શક્કરિયાને એક ડીશમાં રાખતા જઈશું. આ રીતે મીઠામાંથી એલ્યુમિનિયમ ફોઇલ સહિત જ બધા શક્કરિયા કાઢી લીધા પછી
આ મીઠાને ફેંકી ના દેતા ઠંડુ થાય ને પછી પેક કરી અને રાખી દેવાનું. પછી નેક્સ્ટ ટાઈમ તમે હાંડવો બનાવો કે પછી કેક બનાવો, ગમે ત્યારે આ મીઠાનો ઉપયોગ ફરીથી શેકવા માટે લઈ શકાય છે. અહીં ડીશમાં રાખેલા એલ્યુમિનિયમ ફોઇલ વાળા શક્કરિયાને પણ થોડા એવા થપથપાવી લઈશું, જેથી એલ્યુમિનિયમ ફોઇલમાં વધારે ચીપકેલું મીઠું હોય ને તો તે પણ ખરી અને દૂર થઈ જાય. બધા શક્કરિયાને ડીશમાં થપથપાવી અલગ કર્યા પછી એક બીજી ડીશમાં લઈ લઈએ. હવે આ શેકાયેલા શક્કરિયા ઉપરથી એલ્યુમિનિયમ ફોઇલ અલગ કરશું. શક્કરિયા કઢાઈમાંથી જ કાઢ્યા છે માટે ખૂબ જ ગરમ છે, છતાં પણ એલ્યુમિનિયમ ફોઇલ અલગ કરી ગરમ શક્કરિયા છે ને તે એકદમ સરસ શેકાઈ ગયા છે. તેની છાલ પણ જુઓ કાળી ના પડતા એવી સરસ જ ગુલાબી રહી છે. વળી સરસ શેકાયેલા શક્કરિયાની છાલ હાથથી જ ઇઝીલી ઉખડી જાય છે. અહીં તે તમે જોઈ શકો છો કે હાથથી છાલ ઉખાડતા શક્કરિયા એટલા સોફ્ટ શેકાઈ ગયા છે ને કે તેના 2 ટુકડા થઈ ગયા. તેના ઉપરથી જ તમને ખ્યાલ આવી જશે કે કેટલા સરસ શેકાયા હશે, અને એ પણ ચૂલા કે ઓટીજી વગર. અંદર સુધી એકદમ સરસ શેકાય અને કલરમાં પણ તે કાળા નથી પડતા, એકદમ વ્હાઈટ રહ્યા છે. આ જ રીતે દરેક શક્કરિયાને એલ્યુમિનિયમ ફોઇલથી અલગ કરી લઈશું અને ત્યાર પછી તેની છાલ ઉખાડી લેવાની. બધા શક્કરિયાની છાલ ઉખાડ્યા પછી ચપ્પુ વડે એક શક્કરિયાના ટુકડા કરતા જુઓ એકદમ સહેલાઈથી ટુકડા થઈ જાય છે, અને હાથ વડે પ્રેસ કરતા એકદમ સોફ્ટ શક્કરિયા બફાયા નહીં પરંતુ શેકાયા છે. આ શક્કરિયાની ચાટ બનાવીને ખાઓ કે પછી ડાયરેક્ટ ખાઓ, કોઈ પણ રીતે શેકેલા શક્કરિયા ખાવાની મજા આવી જાય. અને અત્યારે તો મહાશિવરાત્રી પર મળતા શક્કરિયાનું આપણે જાત જાતની વાનગી પણ બનાવીએ છીએ. શેકેલા શક્કરિયાના ટુકડાને ચાટ બાઉલમાં ઉમેરી દઈ એક સરસ ચાટ પણ બનાવી બતાવું. શેકેલા શક્કરિયાના ટુકડા બાઉલમાં ઉમેર્યા પછી ઉપરથી થોડું એવું લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. એ જ રીતે મીઠું પણ સ્પ્રેડ કરી દઈએ, અને જો સાથે ચાટ મસાલો અને લીંબુનો રસ સ્પ્રેડ કરવો હોય ને તો તે પણ સ્પ્રેડ કરી દેવાનું. સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી બનાવેલી આ ચાટ તમે ખાવ ને તો ખરેખર શક્કરિયાની આ ચાટ એક સ્ટ્રીટ ફૂડ પણ છે, તો ખાવાની મજા જ આવશે. તો ફ્રેન્ડ્સ, શક્કરિયા શેકવાની આ નવી અવનવી રીત તમને કેવી લાગી જરૂરથી કહેજો અને ટ્રાય પણ કરજો. ચૂલા વગર કે ઓટીજી વગર ગેસ પર આ રીતે ઇઝીલી શક્કરિયા શેકાઈ જશે. રીત ઉપયોગી લાગી હોય ને તો વિડીયો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવનાર દરેક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.